હેલો ફ્રેન્ડ્સ, દયાસ સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મેક્રોની પાસ્તા। પાસ્તા બનાવવા માટે આપણે મેક્રોની પાસ્તાને બોઇલ કરી લઈશું। એના માટે આપણે કડાઈમાં 1 લીટર જેટલું પાણી લઈ લઈશું। पानी बॉइल थई जाए एटले 1 टेबल स्पून जेटलू मीठू ने 1 टेबल स्पून जेटलू कुकिंग ऑइल लई लईशुं। पानी बॉइल थई जाए एटले आपणे एमां 2 बाउल जेटला मेक्रोनी पास्ता एड करीशुं। आटला पास्ता 4 मेम्बर माटे सफिशियंट छे। હવે મિક્સરને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે પાસ્તાને 5 મિનિટ માટે ઢાંકીને બોઇલ થવા દઈશું। વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું। પાસ્તા બોઇલ થયા છે કે નહીં એ હવે ચેક કરી લઈશું। એના માટે આપણે પાસ્તાને નાઇફથી કટ કરીને ચેક કરી લઈશું। હવે તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા પરફેક્ટલી બોઇલ થઈ ગયા છે। હવે આપણે પાસ્તાને સ્ટ્રેનરમાં છાણી લઈશું। ઉપરથી આપણે 1 ચમચી જેટલું કુકિંગ ઓઇલ એડ કરી દઈશું એટલે એકબીજા સાથે ચોટે નહીં। कुकिंग ऑइल एड करीने मिक्स करी लईशुं। हवे आपणे पास्ताने सेलो फ्राय करी लईशुं। एना माटे आपणे आ बधुं रेडी राखीशुं। एना माटे आपणे 2 झीणा समारेला टमेटा, 1 झीणुं समारेलुं केप्सिकम, 2 झीणी समारेली डુંગળી, 1 झीणुं कापेलुं केरेट, 4-5 कड़ी झीणुं समारेलुं लसण, 1 चमची रेड चिली सॉस, 3 चमची डार्क सोया सॉस, 4 चमची टोमेटो केचप અને 1 चमची सीजवान चटणी लईशुं। હવે આપણે પાસ્તાને ફ્રાય કરવા માટે 4 થી 5 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલ લઈશું। કુકિંગ ઓઇલ ગરમ થઈ જાય એટલે એમાં લસણ એડ કરી દઈશું। लसण लाइट ब्राउन थई जाए त्यां सुधी चलावता रहीशुं। हवे एमां आपणे डુંગળી एड करी लईशुं। स्वाद प्रमाणे मीठું एड करीने मिक्स करी लईशुं। वच्चे वच्चे चलावता रहीशुं। त्यार पछी केरेट एड करी लईशुं। केरेट एड कर्या पछी मिक्स करी लईशुं। 5 મિનિટ ઢાંકીને ચડવા દઈશું। વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું। ત્યારબાદ એમાં કેપ્સિકમ એડ કરીશું। કેપ્સિકમ એડ કરીને મિક્સ કરી લઈશું। ત્યારબાદ 2 મિનિટ માટે ચડવા દઈશું। 2 મિનિટ થઈ ગયા છે। 2 મિનિટ પછી પાછું ખોલીને મિક્સ કરી લઈશું।
ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, રેડ ચીલી સોસ, શેઝવાન ચટણી, ટોમેટો કેચઅપ અને ડાર્ક સોયા સોસ નાખીને મિક્સ કરી લઈશું. ફરીથી વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં ટમેટા એડ કરી લઈશું. ટમેટા એડ કરીને 2 મિનિટ માટે ચડવા દઈશું. વેજીટેબલ ચડી જાય એટલે એમાં 2 ટેબલસ્પૂન પાસ્તા મસાલો એડ કરીશું. તમે જોઈ શકો છો કે વેજીટેબલ ચડી ગયું છે. હવે એમાં બોઇલ કરેલા પાસ્તા એડ કરીશું. પાસ્તા એડ કરીને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે 1 ટેબલસ્પૂન ઓરેગાનો એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ચીઝ ક્યુબ્સને આ રીતે છીણી લઈશું. ચીઝ એડ કર્યા પછી ફરીથી આપણે એકવાર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા પાસ્તા રેડી થઈ ગયા છે. હવે પાસ્તા સર્વિંગ માટે તૈયાર છે. સર્વિંગ માટે આપણે એક પ્લેટમાં પાસ્તા લઈ લઈશું. આપણા ટેસ્ટી એવા મેક્રોની પાસ્તા રેડી છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.